करजन पेटा चूंटणी में भाजपा उम्मीदवार अक्षय पटेल माटे प्रचार अर्थे आवेला राज्यना डेप्यूटी सीएम नितिन पटेल पर पण चप्पल फेंकवामां आव्युं हतुं। आ घटनाना 24 कलाकमां जिल्ला पोलीसे चप्पल फेंकवा माटेनुं कावड़तरू घडनार रश्मीन पटेलनी धरपकड़ करी हती। राज्यमां 8 विधानसभा बैठक पर पेटा चूंटणीनो प्रचार अंतिम तबक्कामां चाली रह्यो छे। दरमियान करजन सीट परथी मूळ कोंग्रेसना अने हवे भाजपना उम्मीदवार अक्षय पटेलना प्रचार अर्थे राज्यना डेप्यूटी सीएम नितिन पटेल आव्या हता। नितिन पटेलनी आ जाहेर सभा बाद पत्रकारो साथेनी वातचीत दरमियान एकाएक चप्पल तेमना पर फेंकवामां आव्युं हतुं, जो कि त्यारबाद पण तेमणे पत्रकारो साथे वातचीत चालू राखी हती। आ समग्र घटनाने पगले पोलीस दोड़ती थई हती। मामलानी सघन तपासने पगले वडोदरा जिल्ला पोलीसे घटनानी 24 कलाकमां सिनोरना रश्मीन पटेलनी धरपकड करी हती। तपास दरमियान पोलीसने ऑडियो क्लिप मळी हती, जेमां रश्मीन पटेले जूता फेंकवानो प्लान सफळ थयो होवानुं जणाव्युं हतुं। रश्मीन पटेल कોંગ્રેસ સાથે જોડાયેલો કાર્યકર્તા છે તેવી હકીકત તપાસમાં બહાર આવી હતી। બાતમીદારોના સઘન નેટવર્કને કારણે પોલીસને ગણતરીના સમયમાં કાવતરા ખોરને શોધી કાઢવામાં મદદ મળી છે। गत रोज करजण विधानसभा की पेटा चूंटणी संदर्भ में कुराली गाम खाते राज्यना नायब मुख्यमंत्री श्री नितिन भाई पटेल नी एक सभा आयोजन करवामां आवेलुं हतुं। आ सभा दरमियान ज्यारे माननीय नायब मुख्यमंत्री श्री प्रेस साथे वार्ता करी रह्या हता, ए दरमियान एक जूतानो घात एमना तरफ करवामां आवेलो हतो। आ जूतू जे छे ए मीडियाकर्मीना माइक उपर पड़ेल हतुं। आ बनावना संदर्भमां गईकाले संलग्न आईपीसी कलमों जनप्रतिनिधि धारा कलमों और जीपीएक्ट आनुषंगिक कलमों हेठ गुनो नोधवामां आवेलो हतो। बनावनी गंभीरता ने ध्यान में राखी और तपास जे छे डीवाईएसपी डभोई श्री कल्पेश सोलंकी नाओने सौंपवामां आवेली हती। गत रातथी ज डीवाईएसपी नी तपास नी साथे साथे एलसीबी एसओजी और जिल्लानी विविध पोलिस टीमों बनावी आ गुना ने शोधी काढवा माटे प्रयत्नों हाथ धरवामां आवेला हता। मीडियाकर्मीओ पासे उपलब्ध विविध फूटेज फोटोग्राफ्स साथे साथे त्यांना स्थानिक लोको पासेना उपलब्ध फोटोग्राफ वीडियो वगैरेनो पण एनालिसिस जे छे शुरू करी देवामां आवेलुं हतुं। आ उपरांत टेक्निकल संसाधनोनो पण उपयोग शुरू करी देवामां आवेलो हतो। आ दरमियान पोलीसने अंगत बातमीदारो द्वारा हकीकत मळेल हती कि शिनोरना रश्मीन पटेल नामना एक व्यक्ति द्वारा एवुं कहेवामां आवी रह्युं छे कि आज रोज जे छे ए आपणो जूतानो प्लान नाखवानो जे हतो सफळ थई गयो छे अने आपणे सेलिब्रेशन करवानुं छे। आ प्रकारनी एक गुप्त हकीकत पोलीसने प्राप्त थता रश्मीन पटेल जे शिनोरनो रहेवासी हतो तेने रात्रि दरमियान हस्तगत करी लेवामां आवेलो हतो। आ रश्मीन पटेलनी सघन पूछपरछ करवामां आवी अने तेना मोबाइलना डेटानुं विश्लेषण करवामां आव्युं। मोबाइलना स्टोरेज डेटानुं विश्लेषण करता तेमांथी एक ऑडियो क्लिप पोलीसने प्राप्त थयेली हती, जेमां रश्मीन पटेल द्वारा अन्य एक अमित पंड्या नामना व्यक्ति साथे वार्तालाप थई रह्यो छे, जेमां रश्मीन पटेल जणावे छे कि नितिन पटेल पर आजे जूतो फेंकवानो आपणो प्लान जे छे सफळ थई गयो छे अने आपणा माणसोथी आपणे आ काम करायेलुं छे, મારા માણસો દ્વારા આ કામ કરાયેલું છે, તમારે એમની મીટિંગ જે છે એ હું આગામી સમયમાં કરાવી દઈશ, ફેસબુક તથા અન્ય જગ્યાઓ પણ આપણે આ શરૂ કરી દીધું છે અને આપ લોકો પણ જે છે આને આગળ વધારો। આ રીતે રશ્મીન પટેલ દ્વારા કાવતરું રચી અને નાયબ મુખ્યમંત્રીશ્રીની સભામાં હુલ્લડ અને વિક્ષેપ ઊભો કરવાની જે કૃત્ય કરવામાં આવેલું છે। રશ્મીન પટેલ જે કોંગ્રેસ સાથે સંલગ્ન કાર્યકર છે અને આ સંદર્ભમાં એક પ્રકારને હુલ્લડ અને સભામાં વિક્ષેપ ઊભો થાય એ પ્રકારનું ગંભીર કૃત્ય કરેલું હોય, આગામી સમયમાં આના સાથે સાથે જોડાયેલા જે પણ આરોપીઓ જે છે એ સંદર્ભે પણ તપાસ કરવામાં આવશે। આ સાથે સાથે કાવતરાની કલમો પણ જે છે અને અન્ય આનુષંગિક કલમો પણ જે છે એ આ ગુનાના કામે એડ કરવામાં આવશે। પોલીસને તપાસ માટે જરૂરી સમય મળી રહે તે માટે રિમાન્ડની કાર્યવાહી પણ કરવામાં આવશે। હાલમાં રશ્મીન પટેલને ધરપકડ કરી અને પોલીસ સઘન તપાસ જે છે આગળ ચલાવી રહી છે। એ અમિત પંડ્યા નામનો યુવક જણાય છે, એ પોતે અમિત નામનો યુવક કહે છે અને એના કોલ લોગ્સ જોતા એમાં અમિત શાહ લખેલું છે, જે અમિત શાહની એસડીઆર વગેરે ડિટેલ કઢાવતા એમાં અમિત પંડ્યા નામના યુવક જે છે એની સાથે વાત થયેલું હોય એવું જણાઈ આવે છે। એની પણ પ્રાથમિક પૂછપરછ જે છે એ કરવામાં આવનાર છે અને આગામી સમયમાં આ બાબતે તમામ પાસાઓને સાંકળી લઈ અને આ કેસની તપાસ જે છે ડીવાયએસપી સોલંકી નાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે। મને લાગી રહ્યું છે કે કોંગ્રેસ સાથે જોડાયેલ છે રશ્મીન પટેલ, તો એમાં કોંગ્રેસના કોઈ મોટા લીડરનો હાથ હોઈ શકે અથવા અત્યારે રશ્મીન પટેલની ફર્ધર સીડીઆર
જે કોલ ડિટેલ્સ છે, જે પણ એના મોબાઈલમાં ઉપલબ્ધ ડેટા જે છે, એ બધાનું આગામી સમયમાં તપાસ અધિકારી દ્વારા વિશ્લેષણ કરવામાં આવશે અને તપાસ અધિકારી દ્વારા તમામ બાબતોને ધ્યાનમાં રાખી તપાસને આગળ લઈ જવામાં આવશે. પ્રાથમિક હકીકત એવી કોઈ સામે આવી છે કેમ જૂતું ફેંક્યું? આ જૂતું ફેંકવાનું કારણ એક તો માન્ય નીતિન નાયબ મુખ્યમંત્રીશ્રીની જે સભા જે છે એમાં વિક્ષેપ કરવાનો, એ સભામાં હુલ્લડ અને બે જૂથો વચ્ચે જે છે એ હુલ્લડ કરવાનો પ્રયાસ હોઈ શકે છે. આ બાબતોની તપાસ જે છે એ આગળ કરવામાં આવશે. અમિત પંડ્યા જે છે એ વડોદરા, આનું જે પ્રકાર રશ્મિનનું કહેવાનું છે કે પ્રમાણે એ કોંગ્રેસની પ્રચાર પ્રસારની પ્રવૃત્તિ માટે એમની સાથે સંકળાયેલા છે. આ રશ્મિન કોઈને આઈડિયલ માને છે કે એવો કોઈ કેરેક્ટર કે જેનાથી ખૂબ પ્રભાવિત છે? ના, આવી કોઈ હકીકત અત્યારે હાલ પૂરતી ધ્યાનમાં આવેલ નથી. તો આને જ કેમ સિલેક્ટ કરવામાં આવ્યું? રશ્મિનને કેમ સિલેક્ટ કરવામાં આવ્યું? અમિત દ્વારા રશ્મિનને કેમ સિલેક્ટ કર્યો? એવી એના શું કનેક્શન છે? અત્યારે હાલ જે છે એ બાબતે પૂરતો પ્રકાશ પાડી શકાય એમ નથી, પણ આ બાબત જે છે તપાસ અધિકારી દ્વારા આગામી સમયમાં જો ધ્યાનમાં લેવામાં આવશે. અત્યારે જે અમારી પાસે જે વિગત ઉપલબ્ધ થઈ છે એ ઓડિયો ક્લિપનો જે એક મહત્વપૂર્ણ પુરાવો જે છે એના આધાર ઉપર અત્યારે તપાસ આગળ ચાલી રહી છે અને એમાં જે ઓડિયો ક્લિપના જે સંવાદ જે છે એના આધાર ઉપર રશ્મિન પટેલની ધરપકડ કરવામાં આવી છે, જેમાં એ જણાવે છે કે ભાઈ મારા માણસો દ્વારા આ કામ કરવામાં આવેલ છે. પોલીસ જે છે એ દરમિયાન પીઆઈ પીએસઆઈ ડીવાયએસપી વગેરેનું ત્યાં બંદોબસ્ત રહેલ છે અને આ બાબતે પણ જો કોઈ ચૂક રહી ગયેલ છે તો એ બાબતની તપાસ વગેરેની કાર્યવાહી જે છે આગામી સમયમાં કરવામાં આવશે. હા, હજી એ તપાસ હેઠળ છે. રશ્મિન પટેલ કે જે જણાવે છે કે મારા માણસો દ્વારા આ જૂતું ફેંકવામાં આવેલ છે અને આ કામ મારા માણસોએ કરેલ છે અને આગામી સમયમાં હું આપની મીટિંગ એમની સાથે કરાવીશ. એવું નથી લાગતું કે 24 કલાક થઈ ગયા તેમ છતાં પણ આપણે જૂતું ફેંકનાર સુધી નથી પહોંચી શક્યા? અત્યારે અમે લોકોએ તમામ વિડીયોગ્રાફ, તમામ ફોટોગ્રાફ, ફૂટેજીસ એ બધાને જ અમે લોકો વિશ્લેષણ અત્યારે કરી રહ્યા છે. આપ મીડિયા મિત્રો પાસેથી પણ એ તમામ ફૂટેજીસ જે વગેરે જે છે એ મેળવવામાં આવી રહ્યા છે અને અત્યારે હાલ જે આ જૂતું ફેંકાવનારની ધરપકડ થઈ ગઈ છે તો આગામી ટૂંક સમયમાં બાકીની પણ જે વિગતો જે છે એ આ તપાસમાં સામે આવશે. આ આખા એક આવતરામાં કેટલા લોકો સામેલ હોય છે તે આપને શું લાગે છે? અત્યારે જે પ્રમાણે જોઈએ છે એ પ્રમાણે કોઈ ચોક્કસ આંકડો કહી ન શકાય, પણ આગામી સમયમાં તપાસમાં જે કંઈ વિગતો આવશે આપની સાથે શેર કરવામાં આવશે.